હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? હું છું ધર્મેશ રામપરિયા. આજે તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું, જેમાં ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર આપણે કઈ રીતના આપણે સર્વિસ પ્રોવાઈડ કરે છે અને એના કયા ટાઈપ છે એના માટે હું વિડીયો બનાવીને બતાવીશ. ચાલો તો આપણે આવી જઈએ. વિડીયો જોતા પહેલા ચેનલ લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેના માટે તમને નવા વિડીયો આવે તો તમને અપડેટ મળતી રહે. ટાઈપ ઓફ આઈએસપી કનેક્શન. કનેક્શન મુખ્ય ટાઈપના હોય છે, આપણે એના માટે વિડીયો છે. હાઉ ટુ પ્રોવાઈડ ઇન્ટરનેટ સર્વિસ. ઇન્ટરનેટ સર્વિસ છે બે રીતના આપણે પ્રોવાઈડ કરી શકીએ છીએ. એક તો વાયરલેસ છે અને સેકન્ડ છે ફાઈબર કનેક્શન છે. બે રીતના આપણે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડ મળે છે. વાયરલેસ કનેક્શન. હાઉ ટુ વર્ક અ વાયરલેસ કનેક્શન. વાયરલેસ કનેક્શન છે એક રેડિયો હોય છે, જે એન્ટેના હોય છે. એન્ટેના એક ટાવર ઉપર લાગેલું હોય છે. સેકન્ડ છે એ આપણા કસ્ટમર એન્ડ ઉપર લાગેલું હોય છે, જેની બે ફ્રીક્વન્સી 2.4 અથવા 5 ગીગાહર્ટ્ઝનો વર્ક કરે છે. આ રીતના એનું મેપ છે કે જે રીતના આપણે ટાવરમાં અત્યારે તમે જોઈ શકો છો કે ટાવર ઉપર એક એન્ટેનાનો એરો દોરેલો છે. સેકન્ડ છે એ હોમ એન્ટેના છે. એ જ રીતના એક ટાવર ઉપર ડિવાઇસ લાગેલું હોય છે અને સેકન્ડ છે એ આપણા ઘર ઉપર લાગેલું હોય છે. આ છે વાયરલેસ કનેક્શન, કે જે વાયરલેસ કનેક્શન આ રીતના યુઝ થાય. એમાં કઈ રીતના વર્ક કરે છે કે ફાઈબર કેબલ હોય છે, એ આપણે મેઇન જે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડરનું સર્વર હોય ત્યાંથી એક કેબલ નીકળે છે. સેકન્ડ તમને બેઝિક રીતના સમજાવું તો આપણે ઇલેક્ટ્રિકના પોલ ઉપર કેબલ આપણે રન કરેલો હોય છે. એ કેબલમાંથી એક પોઈન્ટ આપણે આપણા ઘર સુધી મળે છે, ઘરમાં ઇન થાય છે. એમાં બે રીતના હોય છે, કાં તો ઓવરહેડ હોય છે, કાં અંડરગ્રાઉન્ડ હોય છે. જનરલી બીએસએનએલ, જીઓ ફાઈબર છે, તો એ બધા અંડરગ્રાઉન્ડ હોય છે. નોર્મલ જે બેઝિક આઈએસપી છે એ બધાના રૂટ ઓવરહેડ ઉપરના હોય છે. એમાં કઈ રીતના હોય છે, ક્વોલિટીમાંથી એક છેડો નીકળે. અહીંયા જે આપણે સેકન્ડ તમે મેપમાં જોઈ શકો છો કે અહીંયા સ્પ્લિન્ટર લાગેલું છે. સ્પ્લિન્ટર એટલે કે એક પાવર આપણે 90-10 નો પાવર હોય તો 10 નો પાવર અંદર મળે, 90 નો પાવર આગળ ફોરવર્ડ થાય. એ રીતના એક સ્પ્લિન્ટર એનું વર્ક કરે છે. સેકન્ડ આપણે જે એન્ડ પોઈન્ટ ઉપર હોય છે, તો એન્ડ પોઈન્ટ ઉપર એક ઓએનયુ લાગેલું છે, જે એક ટૂંકમાં ઓએનયુ ફાઈબર ઇનપુટ છે, જેમાં ફાઈબર કેબલ ઇનપુટ થાય છે. ત્યાંથી આપણે વાયરલેસ કનેક્ટિવિટીમાં ઇન્ટરનેટ મળે છે. ઓએનયુમાં આપણે ઓએનયુમાંથી એક રાઉટર પર લગાવી શકીએ છીએ અને ઓએનયુ પોતે પણ એક વાઈફાઈ પ્રોવાઈડ કરે છે. આ રીતના ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર આપણે બે રીતના સેટઅપ આપે છે. એક તો વાયરલેસ હોય છે, કે સેકન્ડ છે ફાઈબર કનેક્શન હોય છે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ માય ચેનલ.